Hey everyone, welcome to my channel Greet and Gift with Arwa. તો આજે થર્ડ બેઝિક સ્ટેજ હાફ ડબલ ક્રોશિયો સ્ટેજ શીખીશું. સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ચેન સ્ટેજ તૈયાર કરી લો. હાફ ડબલ ક્રોશિયામાં 2 ચેન છોડી થર્ડ ચેનથી વર્ક સ્ટાર્ટ કરીશું. થ્રેડને હુક પર લઈ થર્ડ ચેનમાં ઇન્સર્ટ કરી થ્રેડને પુલ કરી લો. 3 લૂપ્સ તૈયાર થશે. થ્રેડને 3 લૂપમાંથી બહાર નીકાળી લો. તો આ રીતે તૈયાર થાય છે હાફ ડબલ ક્રોશિયો સ્ટેચ. આપણે ફરીથી એકવાર જોઈ લો. થ્રેડને હુક પર લઈ ચેનમાં ઇન્સર્ટ કરી થ્રેડને પુલ કરી લો. 3 લૂપ્સ તૈયાર થશે. ફરીથી થ્રેડને 3 લૂપમાંથી બહાર નીકાળી લો. તૈયાર છે હાફ ડબલ ક્રોશિયો સ્ટેચ. હાફ ડબલ ક્રોશિયો સ્ટેચને શોર્ટ ફોર્મમાં HDC કહેવામાં આવે છે. તો તૈયાર છે હાફ ડબલ ક્રોશિયો સ્ટેચ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.